હાય બોલ, રાધે રાધે. હું છું પટેલ નિર્સ, મારી ઉંમર છે 23 યર. અને હા, અત્યારે યુટ્યુબનો જબરદસ્ત ક્રેઝ ચાલે છે. હવે મારે પણ એક યુટ્યુબની શરૂઆત કરવી હતી, પણ શરૂઆત ક્યાંથી કરવી? એટલે કે મેં વિડીયો જોયો ધવલભાઈ દોમડિયાનો. ધવલભાઈનો વિડીયો જોયા પછી મને થયું કે રાજકોટમાંથી કેમ કોઈ ના કરી શકે. ત્યારે મેં શરૂઆત કરી કોમેડી વિડીયો બનાવવાની અને આગળ વિચારવાની. ત્યારે મારી પાસે કેમેરો નહોતો અને ના હતું લેપટોપ, એટલે મેં મારા ફોનમાં જ શરૂઆત કરી વિડીયો બનાવવાની. સ્ટોરી પણ જાતે લખી અને એક્ટિંગ પણ જાતે જ કરી અને કેરેક્ટર પણ જાતે બનાવ્યા. હવે ત્યારે મારે એક નાનકડો શોરૂમ હતો. શોરૂમની પાછળ જ એક નાનકડો ચેન્જિંગ રૂમ હતો. હવે ચેન્જિંગ રૂમની અંદર જ મારી પાસે ટ્રાઇપોડ નહોતું, એટલે મેં એસીના બોક્સ ઉપર સેલ્ફી સ્ટિક ચડાવીને ત્યાં મોબાઈલ ચડાવીને વિડીયો બનાવવાની શરૂઆત કરી. સામે કોઈ સ્ક્રિપ્ટ કહેવાવાળું નહોતું કે કોઈ સ્ક્રિપ્ટ પકડવાવાળું નહોતું, એટલે મેં એક પૂઠા પર સ્ક્રિપ્ટ લખી અને એ દિવાલ પર ચોંટાડીને જાતે જ એક્ટિંગ કરી અને જાતે જ એનું એડિટિંગ કર્યું. પ્લસ કે લેપટોપ હતું નહીં, એટલે લેપટોપ હું ફ્રેન્ડ પાસેથી લઈ આવતો અને પછી એક વીક સુધી રાખતો અને એમાં એડિટિંગ કરતો. પછી આ વસ્તુ ધીરે ધીરે આગળ વધતી ગઈ. વ્યૂઅર્સ થોડાક ઓછા હતા, સબસ્ક્રાઈબર પણ થોડાક ઓછા હતા, અને ગામડે જ્યારે જતો ત્યારે વાતો પણ એવી થતી કે આ કોણ આવ્યો છે, ગાંડો આવ્યો છે. હવે ધીરે ધીરે આ વસ્તુ બધી ચેન્જ થવા લાગી, ટીમ બનવા લાગી અને લોકો વિડીયો પસંદ કરવા લાગ્યા. મેં મારી જાતે જ અલગ અલગ કેરેક્ટર બનાવ્યા. 4-5થી પણ વધારે મેં કેરેક્ટર બનાવ્યા, જેમાં એક હતો તંદુ તોતલી, જે બોલતું થોડુંક તોતડું. હવે ધીરે ધીરે આ બધી વસ્તુ આગળ વધવા માંડી, મને ટીમ મળવા લાગી અને લોકોનો થોડો પ્રેમ મળવા લાગ્યો, એટલે મેં આ જ રસ્તે થોડુંક આગળ જવાનું વિચાર્યું. પણ સાથે એક બિઝનેસ હોવો પણ જરૂરી છે, એટલે એક મારે નાનકડી કપડાની શોપ પણ છે સાથે, અને અત્યારે નવો શોરૂમ પણ છે. 4-5થી પણ વધારે મેં કેરેક્ટર જાતે જ બનાવેલા છે, જાતે જ લખેલા છે અને જાતે જ ભજવેલા છે. હવે આ કેરેક્ટર ધીરે ધીરે લોકોને પસંદ આવવા લાગ્યા અને ધીરે ધીરે લોકો મારી સાથે જોડાવા લાગ્યા. અને પહેલાં જ વિડીયોમાં વ્યૂઅર્સ 135 હતા અને ત્યાર પછી ધીરે ધીરે આ કેરેક્ટર પસંદ આવવા લાગ્યા, એટલે વ્યૂઅર્સ પણ વધવા માંડ્યા. પછી એક વિડીયો જે મેં બનાવ્યો 31st ઉપર, એ 31st વિડીયો લોકોને માઇન્ડમાં નહીં પણ હાર્ટમાં સીધો ટચ થઈ ગયો. એ વિડીયોથી મને ઘણી બધી પ્રગતિ મળી. ત્યારે એક જ રાતમાં સમથિંગ 25,000 પ્લસ સબસ્ક્રાઈબર વધી ગયા અને લોકો બધા ઓળખવા માંડ્યા. એ વિડીયો બધાના વોટ્સઅપ સ્ટેટસમાં હતો અને એનાથી જ હું વધારે પડતો આગળ વધ્યો છું. પછી ધીરે ધીરે મને આગળ રસ્તો દેખાવા લાગ્યો અને સંગીતા સ્ટુડિયોમાંથી જયભાઈ શેઠનો મને કોલ આવ્યો અને મને 25 વિડીયોનો કોન્ટ્રાક્ટ આપ્યો. અને એ કોન્ટ્રાક્ટ પછી મારું ફેન ફોલોઈંગ વધ્યું અને મને ફાઇનાન્શિયલી પણ બહુ સપોર્ટ મળ્યો. ધીરે ધીરે બધું ટીમ પણ બની ગઈ અને મારે 1,00,000 સબસ્ક્રાઈબર પણ થઈ ગયા અને ઇવેન્ટ મળવા લાગી અને ધીરે ધીરે નામ પણ થવા લાગ્યું. અને પછી પપ્પાનો મમ્મીનો સપોર્ટ પહેલેથી હતો જ, પણ જે લોકો મને ગામડે ગાંડો આવ્યો એ કહેતા હતા, એ હવે સેલ્ફી લેવા આવે છે. એટલે આ બધો ઘણો બધો ચેન્જીસ આવ્યો. પછી ધીરે ધીરે લેપટોપ કેમેરો બધું મેં વસાવી લીધું છે અને ઘરનું અત્યારે છે બધું, અને અત્યારે એમાં જ હું આગળ શૂટિંગ કરું છું. હવે તમને આ બધું સાંભળીને એમ થતું હશે કે અમે પણ યુટ્યુબ ચાલુ કરીએ, તો એમાં કાંઈ વાંધો નથી, કાંઈ નવું કરવામાં પણ કાંઈ પ્રોબ્લેમ નથી. તમે શરૂઆત કરો, બસ એક શરૂઆત જરૂરી છે દોસ્તો. તો તમારી પાસે પણ ઘણું બધું ટેલેન્ટ હશે, પણ આ ટેલેન્ટ તમે હવે લોકો સુધી પહોંચાડો. અને હા, એક નાનકડી શરૂઆત કરો, પણ શરૂઆત એવી કરો કે એ લોકોના દિમાગ સુધી નહીં, દિલ સુધી પહોંચે. દોસ્તો, આ તો મારી સ્ટોરી હતી, તમારી સ્ટોરી શું છે? તમે તમારી સ્ટોરી માટે રેડી જોવો. બાકી તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, અમને પણ થોડો સપોર્ટ કરો. અમારી ચેનલની લિંક નીચે આપેલી છે. રાધે રાધે. મીઠું લાગે મને, મીઠું હે બાપા.